ભૂમિકા સાચી કહી છે. ઈશ્વર વગર કશું જ શક્ય નથી. હવે આપણા કાર્યક્રમને આગળ વધારવા માટે કાર્યક્રમ આપણે શરૂ કર્યો ત્યારે શાબ્દિક શરૂઆત તો થઈ ગઈ, મહેમાનોનું સ્વાગત પણ થઈ ગયું શાબ્દિક સ્વરૂપે, પણ હવે નૃત્ય સ્વરૂપે સ્વાગત કરવા માટે આવી રહ્યા છે ધોરણ 3, 4 અને 5ના વિદ્યાર્થીઓ. તો એ પહેલા હું 2 પંક્તિ કહેવા માંગુ છું. मुस्कुराहट का कोई मोल नहीं होता, कुछ रिश्तों का कोई तोल नहीं होता, लोग तो मिल जाते हैं हर मोड़ पर, लेकिन हर कोई आपकी तरह अनमोल नहीं होता, हर कोई आपकी तरह अनमोल नहीं होता. તો ચાલો આપણા મહેમાનોનું સ્વાગત કરીએ. ધોરણ 3, 4 અને 5ના બાળકો સ્વાગત કરવા આવી રહ્યા છે. જોરદાર તાળીઓ થઈ જાય એમની માટે. One, start.